નમસ્તે મિત્રો, આજથી લોકડાઉન લાગુ થયું છે। 15 એપ્રિલ સુધી ગુજરાતની અંદર કયા વિસ્તારમાં લોકડાઉન રહેશે, ગુજરાતની બોર્ડરો સીલ કરવામાં આવી છે, તેમજ કોરોનાને લગતી કેટલીક અપડેટ છે મહત્વની, તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો તમામ માહિતી માટે ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। મિત્રો, 15 એપ્રિલ સુધી લોકડાઉન લગાવવામાં આવ્યું છે અને ગુજરાતની બોર્ડરો છે તે સીલ કરવામાં આવી છે। ગુજરાત રાજ્યની તમામ બોર્ડરોને સીલ કરવામાં આવી છે। ગુજરાતની અંદર પ્રવેશ કરવો હશે તો હવે આરટીપીસીઆર ટેસ્ટ રિપોર્ટ છે તે ફરજિયાત બતાવવો પડશે અને એ રિપોર્ટ નેગેટિવ હશે તો જ ગુજરાતની અંદર પ્રવેશ આપવામાં આવશે। આ સરકાર દ્વારા ખૂબ જ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। ગુજરાતમાં કોરોનાના દૈનિક 2500 જેટલા કેસ સામે આવી રહ્યા છે। આ આંકડા છે તે સરકારી આંકડા છે અને સરકાર જે આંકડા જાહેર કરે છે તે ઘણા ઓછા છે, તેનાથી ઘણા વધુ કેસો છે તે સામે આવી રહ્યા છે। હવે મોરબીની અંદર તમને વાત કરું તો મોરબીના મકનસર ગામમાં 200 જેટલા કેસ એક જ દિવસમાં નોંધાયા છે। મોરબીની લેબમાં રિપોર્ટનો ભરાવો થઈ જતા ટેસ્ટિંગ છે તે બંધ કરવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી અને ગઈકાલે મોરબીની લેબનું ટેસ્ટિંગ છે તે બંધ કરવામાં આવ્યું હતું। એટલે તમે એક અનુમાન લગાવી શકો છો કે કેટલા બધા કોરોનાના કેસો સામે આવી રહ્યા છે અને સરકાર જે આંકડા જાહેર કરે છે તે ઘણા ઓછા છે। તો ખાસ તમને વિનંતી છે, ઘરમાં જ રહો, સેફ રહો અને ઘરની બહાર શક્ય હોય તેટલું ન નીકળો અને હાથને વારંવાર સેનેટાઈઝ કરી, નહીતર પરિસ્થિતિ છે તે બહુ જ ગંભીર આવી શકે છે। હવે ગુજરાતના આણંદના 2 ગામ છે માલતાજ અને પણસોરમાં છે તે લોકડાઉન લગાવવામાં આવેલ છે, સ્વૈચ્છિક લોકડાઉન લગાવવામાં આવેલ છે। આ ગામમાં 15 એપ્રિલ સુધી લોકડાઉન લગાવવામાં આવેલ છે। સવારે 9 થી 1 વાગ્યા સુધી જીવન જરૂરિયાતની વસ્તુ માટે દુકાનો ખુલ્લી રહેશે, ત્યાર પછી સંપૂર્ણ લોકડાઉન રહેશે અને 15 એપ્રિલ સુધી લોકડાઉન લગાવવામાં આવશે। મિત્રો, ફ્રાન્સની અંદર પણ 4 અઠવાડિયાનું લોકડાઉન લગાવવામાં આવેલ છે। તો ખાસ કોરોનાના કેસ વધતા જે તે ગામડા તેમજ શહેરમાં સ્વૈચ્છિક લોકડાઉન લાગી રહ્યું છે અને હજી પણ વધુ કેસ આવે તો પૂરા ગુજરાતની અંદર પણ લોકડાઉન લાગી શકે તેવી પરિસ્થિતિ આવી શકે છે। તો ખાસ સચેત રહેજો। તો મિત્રો, જે આ લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।